રકરણના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11 ની અંદર ચેપ્ટર નંબર 2 ના સ્વાધ્યાય દાખલા તરફ જોઈ રહ્યા હતા. હવે આપણે સ્વાધ્યાય દાખલા તરફ આગળ વધીએ. હવે પ્રશ્ન છે તમારી પાસે, એક વિદ્યાર્થી 100 મોટવણી ધરાવતા માઇક્રોસ્કોપ વડે માનવ વાળની જાડાઈ માપે છે. કેટલા વડે માપે છે? 100 મોટવણી ધરાવતા. બરાબર, એ ધ્યાન રાખીશું. એ તમને મોટવણી આપી, શું આપી છે? મોટવણી. તમે આવું ભણી ચૂક્યા છો. મોટવણી તમને 100 આપી છે, બરાબર. હવે ધરાવતું કે છે આગળ શું કહે છે? તો 20 અવલોકનોનો નોંધે છે અને નક્કી કરે છે કે માઇક્રોસ્કોપમાં દ્રશ્ય ક્ષેત્રવાળી જોડાઈ 3 એટલે જોવા જેવી છે વસ્તુની કરે. તમને શું કહે છે? એવું જોવા મળે છે, રિયલમાં છે નહીં. તો આ શું પ્રતિબિંબ, શું કહેવાશે એ કરે? પ્રતિબિંબની પહોળાઈ તમને કહે છે. એ તમને કેટલી આપી છે? 3.5 mm. શું આપી છે? 3. તમારે સાચું પહોળાઈ શોધવાનું રહે છે, સાચી પહોળાઈ. હવે ભણી ચૂક્યા છો તમે મોટવણી બરાબર. શું ભણી ચૂક્યા છો? મોટવણી બરાબર શું ભણ્યા તમે એ કરે કે પ્રતિબિંબ ની ઊંચાઈ પણ શું આવશે? પ્રતિબિંબની પહોળાઈ અથવા જાડાઈ લખી શકો છો. ભાગ્યા શું આવે? સાચી પહોળાઈ. ચલો, સાચી પહોળાઈ કેટલી કીધી છે? ઉપર અહીંયા કરે તો સાચી પહોળાઈ બરાબર પ્રતિબિંબ પહોળાઈ ભાગ્યા શું આવશે? મોટવણી. આ પ્રતિબિંબ પહોળાઈ તમને કેટલી આપી છે? 3.5 mm. કેટલું આપ્યું છે? 3.5 mm. બરાબર, થોડું ધ્યાન રાખીશું. પ્રતિબિંબ પહોળાઈ તમને આપી છે 3.5 mm ભાગ્યા મોટવણી કેટલું આપી તમને? એ કરે 100. તો 3.5 ભાગ્યા 100 કરો, જવાબ કેટલો આવશે? એ કરે તો 3.5 ગુણ્યા 10 ની કરી લખીશું માઈનસ 2 0 છે ઉપર જાય તો માઈનસ થઈ જશે mm નું mm. બરાબર, તો સાચી પહોળાઈ કેટલી મળશે? 3.5 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત મળે છે. એકદમ સિમ્પલમાં સિમ્પલ દાખલો છે. ઓકે, પણ ધ્યાન રાખવાનું કે આવા પરીક્ષા પૂછાય તો મોટવણી વાળું યાદ કરવાનું. તમે ધોરણ 10 ની અંદર પ્રકાશ વાળું જે ભણ્યા હતા એની અંદર આવી ગયેલું છે. ઓકે, તો આપણે લખી દઈશું, પછી આપણે આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. હવે સ્વાધ્યાય 2 પોઈન્ટ આપણે જોવા જઈએ તો 7મો જોયો, 2.8 હોમવર્કમાં છે. બરાબર, ખાલી જસ્ટ થિયરિકલ છે. તમે જોવા તમને બુકની પાછળ આપેલા તમે વાંચી શકો છો. હવે આપણે આગળ વધીએ 2.9 તરફ. તમે શું કીધું છે? એક મકાનનો ફોટોગ્રાફ 35 mm ની સ્લાઇડ પર 1.75 સેન્ટીમીટર સ્ક્વેર ક્ષેત્રફળને આવરી લે છે. એ જોવા જેવું છે. શું કીધું તમને? 1.75 સેન્ટીમીટર સ્ક્વેર ને આવરી લે. તમને ક્ષેત્રફળ આપીશું. આપણે ક્ષેત્રફળ A બરાબર 1.75 સેન્ટીમીટર સ્ક્વેર. હવે લખવું શું કે મીટરમાં કન્વર્ટ કરવું હોય તો 1.75 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત સેન્ટીમીટર ની કિંમત મીટર નો શું થાય? વર્ગ. તો 1.75 देखो मीटर सेंटीमीटर નું મીટર કર્યું, 10 ની માઈનસ 2 ની ઉપર કાઢો શું આ 10 ની 4 ઘાત એ શું આવશે? મીટર સ્ક્વેર આવે છે. આ રીતે આ સ્લાઇડને પડદા પર પ્રોજેક્ટ કરતા પડદા પર મકાનનું ક્ષેત્રફળ કેટલું મળે છે? 1.55 મીટર સ્ક્વેર. જો તમે પ્રોજેક્ટ કરો છો પડદા ઉપર, બરાબર, તો તમને પ્રતિબિંબ કેટલું મળશે? 1.75 મીટર સ્ક્વેર. તો પ્રોજેક્ટર અને પડદાની ગોઠવણીની રેખીય મોટવણી કેવી કીધી છે? રેખીય મોટવણી. આ બહુ સમજવા જેવી વસ્તુ છે. તમે મોટવણી ભણ્યા કરી, મોટવણીના પ્રકાર છે અલગ અલગ. રેખીય મોટવણી, ક્ષેત્રફળ મોટવણી. અહીંયા તમે બંને શું આપ્યું? ક્ષેત્રફળ. શું આપ્યું છે? ક્ષેત્રફળ. અહીં એકમ સરખા કરવા માટે કામ કર્યું છે. તો આપણે પહેલા શોધો ક્ષેત્રફળની મોટવણી. શું કરશો? ક્ષેત્રફળની મોટવણી. તો ક્ષેત્રફળની મોટવણી બરાબર પ્રતિબિંબની મોટવણી ભાગ્યા વસ્તુની મોટવણી. ચલો, પ્રતિબિંબ એટલે કે ફોટોગ્રાફ જે પાડે પ્રતિબિંબ કહેવાશે. પ્રતિબિંબ કેટલી મળી તમને એ કરે તો કે 1.75 ગુણ્યા 10 ની માઈનસ 4 ઘાત. વસ્તુની મોટવણી કેટલી મળી તમને? અહીંયા કરે 1.75. કેટલું મળ્યું છે? 1.75. એ ધ્યાન રાખવાનું છે. બંનેના મૂલ્યો કેવા છે તમારા માટે? સોરી, અહીંયા કરે 1.55. સોરી, તમને કેટલું મળે છે? અહીંયા કરે 1.55. થોડું ધ્યાન રાખીશું. એ કરે 1.55 ભાગ્યા 1.75 ગુણ્યા 10 ની કેટલી આવે છે?
-4 બરાબર હું ધ્યાન રાખીશું તો અહીં શું કરશો આ ઉપર ક્યાં લઈ જઈએ છીએ ઉપર તો 1.75 ભાગ્યા 1 શું આવશે 0.8875 ગુણ્યા 10 ની કેટલી ઘાત આવશે 4 એ ધ્યાન રાખવાનું છે કે યાર ફોટો જે પડે છે બરાબર એનું કેટલું આવ્યું તમને 1.75 10 ની -4 ઘાત આ કેટલું છે 1.75 તો પ્રતિબિંબ કયું મળશે સ્મોલ a બરાબર એક અને 1.55 બરાબર ભાગ્યા શું 0. આને થોડું સાદું આવશે 8875 મીટર સ્ક્વેર શું આવશે 8875 બરાબર આ તમે શું વળી રેખીય ક્ષેત્રફળ મોટવણી તો રેખીય મોટવણી શું લઈએ છીએ રેખીય મોટવણી બરાબર વર્ગમૂળમાં ક્ષેત્રફળ મોટવણી શું કરવાનું છે વર્ગમૂળમાં ક્ષેત્રફળ મોટવણી કેમ આપણે ક્ષેત્રફળ તો શું આવે આપણે આમ કે ચોરસ ક્ષેત્રફળ એ બરાબર શું આવે l2 આવે તો m બરાબર શું થાય વર્ગમૂળમાં a થાય બસ એ જ કન્ડિશન એ પકડવાનું છે રેખીય મોટવણી એટલે લંબાઈ કહેવાય ક્ષેત્રફળ મોટવણી એટલે એનો વર્ગ કહેવાય તો શું કરશો વર્ગમૂળમાં 8875 આપણે જવાબ એનો જોવા જઈશું તો જવાબ મળશે 94.1 કેટલો મળે છે 94.1 તમને મળે છે અહીંયા કરે બરાબર તો આટલો તમારી પાસે જવાબ આવે છે તો સિમ્પલ વસ્તુ એ બે વસ્તુ ધ્યાન રાખો છો પ્રશ્નને ફરીથી રિપીટ કરવાનો આપણે કરીએ સમજીશું એક મકાનનો ફોટોગ્રાફ શું છે 35 mm ની સ્લાઇડ પર 1.75 સેન્ટીમીટર સ્ક્વેર ક્ષેત્રફળ આવરી લે છે આ સ્લાઇડને પડદા પર પ્રોજેક્ટ કરતા પડદા પર મકાનનું ક્ષેત્રફળ કેટલું મળે છે 1.55 પડદા પર હંમેશા શું મળે પ્રતિબિંબ શું મળે પ્રતિબિંબ કેટલું મળે તમને 1.55 મીટર સ્ક્વેર રિયલમાં ફોટો કેટલો હતો 1.75 × 10 ની -4 ઘાત એટલે આપણે શું કર્યું પ્રતિબિંબની મોટવણી ભાગ્યા પ્રતિબિંબની ઊંચાઈ ભાગ્યા વસ્તુની ઊંચાઈ પ્રતિબિંબની ઊંચાઈ કેટલી મળી તમને એક અને 1.55 વસ્તુ કેટલું છે 1.75 જવાબ કેટલો આવશે એક અને 1857 0.8857 × 10 ની 4 ઘાત એટલે 8857 વર્ગમૂળ શું આવશે 94.1 આવે છે ઓકે ચલો ફટાફટ લખી દઈશું પછી આગળ જોઈએ ચલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ સ્વાધ્યાયના 10મા પ્રશ્ન જોઈએ તમને શું કહે છે સાર્થક અંક શોધો શું કરો સાર્થક અંક શોધો તમે આ તો ભણી ચૂકેલા છો ખાલી થોડું ધ્યાન આપીશું ચલો નિયમ શું હતો સાર્થક અંકનો કે પહેલા પોઈન્ટ વાળા પાડે નિયમ તો કે પોઈન્ટ થી જોવા જઈએ પ્રથમ શૂન્યના અંક જે હોય એની આગળના શૂન્યો ગણતરીઓ લેવાના નહીં તો એ કેટલો મળશે 7 જ કેટલું મળશે 7 તો કેટલી સંખ્યા આવશે એક જ સંખ્યા કેટલી છે એક જ સાર્થક અંક છે એક અંક મળશે તમને અહીં જોઈ શકો છો 10 ની 24 ઘાત ખબર છે પેલું તમે કીધું હતું a × 10 ની b ઘાત વાળું તો માં એ જ ગણવાનો b ને ગણવાનો છે 1 2 3 તો કેટલા આવશે સાર્થક અંકો 2 6 અને 4 કેટલા અંકો આવશે 3 કેટલા આવશે 3 અહીં તમે જોઈ શકો છો આમાં જુઓ તો કે શું છે પોઈન્ટ પછી શૂન્યતા સંખ્યાઓ 2 3 7 અને 0 0 0 ગણવાનું હા કેમ એ સચોટતા બતાવે એટલા માટે તો કેટલા અંક આવશે 2 3 7 અને 0 તો કેટલા અંક આવશે 4 અહીં જોઈ શકો છો કેટલા અંક આવશે 1 2 3 4 અને 5 તો કેટલા અંક આવશે 5 6 3 2 0 અને 5 કેમ બે શૂન્યતા વચ્ચે રહેલા 0 શું કહેવાય સાર્થક અંક ગણાય તો કેટલા આવશે એક અને 5 અંક આવશે પછી અહીં જો 1 2 3 ને કેટલા આવશે 4 કેટલા અંક આવશે 4 અંકો કયા કયા 6 0 3 અને 2 તો સાર્થક અંકો કહેવાશે અહીં જોઈ શકાય છે આ જે પ્રથમ શૂન્યતા આગળના 0 ગણાશે નહીં તો કેટલા વધશે કરે 6 0 3 અને 2 કેટલા અંકો આવશે 4 કેટલા અંક આવે છે 4 બરાબર તો આપણે ઈઝીલી છે ખાલી સિમ્પલ વસ્તુ છે અંકો દર્શાવવાના છે બીજું કંઈ કરવાનું છે ઓકે ચલો ફટાફટ લખી દઈશું પછી આપણે આગળ જોઈએ ચલો વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાયના 11મા એક્ઝામ્પલ કરો
એક લંબચોરસ પાતળી ધાતુની તકતીની લંબાઈ, પહોળાઈ અને જાડાઈ અને અનુક્રમે આપેલી છે. લંબાઈ કેટલી આપી તમે તકતીની? L બરાબર 4.234 મીટર. પહોળાઈ તમને આપી છે અહીંયા કારણે B બરાબર આપણે લઈશું 1.005 મીટર અને તમને જાડાઈ એટલે કે ઊંચાઈ આપણે લઈશું h બરાબર 2.01 સેન્ટીમીટર એટલે કે 2.01 ગુણ્યા 10 ની -2 ઘાત મીટર અથવા 0.0201 મીટર. બરાબર? તમારે કોઈ બે ઉપયોગ કરી શકો છો. આ સાથે પણ સુધી રાખી તકતીનું ક્ષેત્રફળ અને કદ શું કરો? તકતીનું ક્ષેત્રફળ અને કદ શોધવાની વાત કરે છે. તો આપણે થોડું ધ્યાન રાખીશું. તો જોઈએ તકતીનું ક્ષેત્રફળ શું લઈશું આપણે એકને તકતીના ક્ષેત્રફળ તરફ વધીએ. તકતીનું ક્ષેત્રફળ હવે તમે સમજી લો ઉદાહરણ તરીકે એક જોવા જઈએ તકતી એટલે પ્રકારનું શું હશે? જાડાઈ વાળું. બરાબર? તો આ પ્રકારની એક આકૃતિ લઈએ તકતી માટે. સિમ્પલી સમજો. આ પ્રકારની આકૃતિ સમજી લો અથવા વધારે ખબર ના પડે તો અહીં ખાલી જોઈશું બુકની અંદર જો ઉદાહરણ તરીકે જોજો. આ તકતી લઈ લો. આ શું છે? એક પ્રકારની તકતી. તો દેખો તકતીમાં શું હોય? એક આનું ક્ષેત્રફળ સામે બીજું આનું હોય. એક આનું હોય તો એક પાછળ આનું અને એક આ સાઈડ તો એક આ સાઈડ. તો શું થશે? 1 2 3 4 5 અને કેટલી બાજુ? 6 બાજુ. કેટલી બાજુ થશે? 6 બાજુ. તો 6 બાજુમાં જોવા જઈએ તો બે ના મૂલ્યો કેવા હશે? સમાન. કેવા મળે તમને? સમાન. દેખો આ જે છે આનું આ જે ઉપરનો ભાગ દેખાય નીચેનો ભાગ આ બાજુનો આ બાજુ આ અને આ બાજુ. ધારો કે આને લઈ લઈએ આપણે B, આને લઈ લઈએ L અને આને લઈ લઈએ આપણે H. લઈએ H તો આપણે અલગ અલગ મૂલ્યો જોઈ શકો છો. તો તમે ઉદાહરણ તરીકે લોકો સમજો. અહીંયા કણ આ છે B, અહીંયા શું છે H. તો આપણે એના ઉદાહરણ લઈને આપણે ચાલવાનું છે. તો એ શું થશે? તકતીનું ક્ષેત્રફળ શું લખું છું? તકતીનું ક્ષેત્રફળ A બરાબર હવે A બરાબર સૂત્ર શું પડશે એકને? તો જો અહીંયા તમે પહેલા કરીએ L અને H લઈએ છીએ. L અને H તો LH વત્તા હવે અહીંયા જો H અને B કયું આવશે? H અને B અહીંયા લઈએ તો શું આવશે? એકને BH બરાબર? અહીં LH BH અને બીજું શું થશે? LB. શું આવશે? એકને LB અથવા BL. હવે એવું જ આમ કે એક બાજુ માની લીધું એ આ બાજુ અને આ બાજુ બાકી એ શું આવશે? ફરીથી LH BH અને શું આવશે? એકને LB. તો દેખો કેટલી ગણાય? 2LB 2BH વત્તા શું આવે? 2LH 2 કોમન થઈ જશે LB BH અને શું આવશે? LH. દરેક ની વેલ્યુ એક બાજુ આ એક બાજુ એક આ અને એની પાછળ. બરાબર? તો કેટલી મળે છે? 24. હવે આપણે કિંમતો ઉપર શું મૂકવાની છે? કિંમત. એ બહુ અગત્યની વસ્તુ છે. તો 2 નો 2 L ની કિંમત કેટલી છે મારી પાસે? 4.234 ગુણ્યા અહીંયા કને B ની કિંમત તો શું હશે? કને 1.005 વત્તા શું છે? વચ્ચે B ની કિંમત કેટલી છે પાછી? 1.005 ગુણ્યા પેલાની કિંમત કેટલી છે? H ની કિંમત 0.0201 પછી શું આવશે? કને વત્તા શું કરીએ છીએ? વત્તા L ની કિંમત કેટલી છે આપણી પાસે? 4.234 ગુણ્યા 0.0201 બરાબર? તો આ દરેકનો હિસાબ મારવી છે. અંદરના ભાગમાં જોઈએ તો પહેલા તમને એ મળશે બે ને અંદર ગુણીએ શું કરીએ છીએ? બે ને બી અંદર ગુણીએ જવાબ કરશું તો પહેલો જવાબ આવશે એકને 8.51034 બીજો આવશે એકને 0.040 10 વત્તા બીજો જવાબ તમારી પાસે આવશે 0.17170 2068. ઓકે રાખે હિસાબ માં શું આવશે? 8.72094 મીટર સ્ક્વેર. બરાબર? આવો જવાબ આવે છે. પરંતુ આપણે શું લેવાનું છે? એકને રાઉન્ડ ઓફ મૂલ્ય. શું લેવાનું છે? રાઉન્ડ ઓફ મૂલ્ય. તો સાર્થક અંક સુધી શું લેવાનું છે આપણે? સાર્થક અંકોના આધારે રાઉન્ડ ઓફ મૂલ્ય. શું લેશો આપણે? રાઉન્ડ ઓફ મૂલ્ય. તો A બરાબર હવે જુઓ સાર્થક અંકોમાં તમે જોઈ શકો છો અહીંયા કેટલા છે સાર્થક અંકો? 1 2 3 અને 4. એ 1 2 3 અને 4. અહીંયા કેટલા છે? 1 2 અને 3. લઘુત્તમ જોવાના. શું જોવાના? લઘુત્તમ. તો લઘુત્તમ કેટલા છે? 3 જ છે. તો 3 અંક સુધી જવાનું. તો 1 2 અને 3 કેટલા છે? 1 2 અને 3 તો શું આવશે? 8.72 મીટર સ્ક્વેર.
કેમ? લઘુત્તમ સાર્થક અંક સુધી જવાનું છે એટલા માટે. લઘુત્તમ કેટલા છે? 1 2 અને 3 જ છે. અહીંયા 4, અહીંયા પણ 4, તો કેટલા આવશે? 8.72 મીટર સ્ક્વેર આવે છે. તો એ જવાબ મળી જશે A. હજુ કદ બાકી છે, ચલો પેલા ક્ષેત્રફળ લખી દો, પછી કદ તરફ આપણે જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કદને જોઈ લઈએ. તો તકતીનું કદ v બરાબર LBH. શું થશે? LBH 3 નો ગુણાકાર. L ની કિંમત કેટલી છે? 4.234. v ની કિંમત કેટલી છે? 1.005 અને h ની કિંમત કેટલી છે આપણી પાસે? 0.0201. ચલો આનો બરાબર ગુણાકાર કરવો પડશે. કેલ્સિયસ છે, ગુણાકાર કરો તો જવાબ આપણી પાસે આવે છે 0.855 289 17. બરાબર, તો આર્યો આવે છે આપણી પાસે જવાબ. પરંતુ આપણે જોવા જઈએ તો મીટર ક્યુબ. શું થશે? કરે મીટર ક્યુબ. પરંતુ શું લેવાના? સાર્થક. શું લેવાના છે? તો ફરીથી લખશું, સાર્થક અંકો સુધી રાઉન્ડ ઓફ મૂલ્ય. શું કરશું આપણે? તો v બરાબર કેટલા સાર્થક અંકો? 3. દેખો આ બે શૂન્ય તો ગણાશે નહીં, એના પછી 1 2 અને 3 કેટલા થશે? 3. જવાબ શું આવશે? 0.0855. એકમ શું આવશે? મીટર ક્યુબ. શું આવશે? મીટર ક્યુબ. બરાબર, 3 સાર્થક અંક સુધી રહેવાનો હતો. સિમ્પલ વસ્તુ છે, તમે આવું ગણતરી કરી ચૂકેલા છો, પરંતુ એ નવું એડ શું થાય છે આપણા માટે? સાર્થક અંક. શું થાય છે? સાર્થક અંક એડ થાય છે. તો ત્યારે લઘુત્તમ લઈ જાવ. કેટલા જવાબ ચાલવાના છે? લઘુત્તમ કેટલા છે? 1 2 અને 3. ઉપરના કેટલા હતા? 4 છે. 3 મૂલ્ય સુધી લઈને ચાલ્યા છો. ચલો બરાબર લખી દઈશું, પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ચલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ 12ના એક્ઝામ્પલ તરફ. પ્રોવિઝન સ્ટોરની તુલા વડે માપેલ એક બોક્સનું, આપણે જે ઘરે જે વસ્તુ લેવા છે ખાંડ, બરાબર, એવી તુલા વડે માપેલા એક બોક્સનું દળ તમને આપ્યું છે 2300 kg. કેટલું આપ્યું છે? 2300 kg. તો બોક્સનું દળ શું કીધું છે? બોક્સનું દળ 2.300 kg. શું આપ્યું છે? 2.300 kg. આ બોક્સના 20.15 ગ્રામ અને 20.17 ગ્રામ દળના સોનાના બે ટુકડા મૂકવામાં આવે. આ બોક્સમાં શું કરવામાં આવે? બે સોનાના ટુકડા મૂકવામાં આવે. તો પ્રથમ સોનાના ટુકડાનું દળ અહીંયા છે ગ્રામ. ગ્રામમાં શું કરવું પડે તમારે? એટલે કિલોગ્રામ વડે 1000 વડે ભાગવા પડે. શું કરવા પડે? 1000 વડે ભાગવા પડે. તો 20.15 ને 1000 વડે ભાગો, જવાબ શું મળશે તમને? અહીંયા 0.02017. શું હશે? 0.02017. આ જવાબ મળી જશે. બીજું જોવા જઈએ તો શું મળે છે? તો 2017 બીજું છે અને બીજું છે 2015. કેટલું છે? 2015. તો બીજા ટુકડાનું દળ 0.02015. શું આપે તમને? એને કિલોગ્રામ. હવે શું કીધું છે તમને? પહેલો પ્રશ્ન, બોક્સનું કુલ દળ કેટલું? હવે કેટલું થશે બોક્સનું કુલ દળ? તો શું કરવાનો? સરવાળો. આ દેખો પોઈન્ટમાં સમાંતર શું થશે? બે જીરો. શું મૂકી દઈએ છે? જીરો મૂકી દો. 7 ને 5 12 નો બગડો. બધી કેટલી પડશે? 1 1 ને 1 2 કેટલા થશે? 3. 0 ના 0. 2 2 4 અને 3 ના 3 અને શું આવશે? એને 2. તો 2.34032. શું થશે? 2.34032 ગ્રામ થાય છે. હવે આપણે શું કરવાનું છે? એને રાઉન્ડ ઓફ મૂલ્ય શું લેવાનું છે આપણા માટે? રાઉન્ડ ઓફ મૂલ્ય લેવાનું છે. તો લઘુત્તમ સાર્થક અંકના આધારે સરવાળા બાદબાકીમાં, શેમાં? સરવાળા બાદબાકીમાં કયા મૂલ્ય લેવાનું આપણે? તો આપણે ભણી ચૂક્યા હતા કે સરવાળા બાદબાકીના પોઈન્ટ પછીની સંખ્યા ધ્યાન રાખવાની. તો જો અહીંયા 2 પછી કેટલી સંખ્યા છે? 3. કેટલી છે? 3. તો કેટલા ધ્યાન રાખશું? 3 ધ્યાન રાખીશું. સરવાળા બાદબાકીમાં દશાંશ પછીના શૂન્યતર અંકોને ધ્યાનમાં લેતા અહીંયા
લઘુત્તમ શૂન્યતર સંખ્યા 1 મળે. શું મળે છે? 1 મળે છે. માટે કુલ દળ કેટલું થશે? અને કુલ દળ બરાબર 2.3 કેજી. શું હશે? 2.3 કેજી થાય છે. ત્રણ વસ્તુ ધ્યાન રાખશો. એ શું હશે? 2.3 કેજી. અહીંયા એક પ્રશ્ન આપણો પૂરો થઈ જાય. આ ધ્યાન રાખવાનું છે 2.3 જ રાખવાનું છે. બીજું કંઈ કેમ? અહીંયા એક જ સંખ્યા હોવાના કારણે બાકી બધી કેટલી હતી? બે સંખ્યા છે એટલા માટે. હવે જોવા જઈએ તો આગળ યોગ્ય સાથેનું સુધી બંને ટુકડાના દળનો તફાવત શું કરવાનો છે? બંને ટુકડાના દળનો તફાવત લેવાનો છે. તો એ તમને કેટલો દળનો તફાવત મળશે તે દળનો તફાવત શું લઈએ? દળનો તફાવત. તો અહીંયા કેટલું હતું? 20.17 માંથી શું કરીએ આપણે? 20.15 બાદ કરીએ. શું કરીએ? 20.17 ઓછા 20.15. 7 માંથી 5 જાય તો 2. અહીંયા શું હશે? 0. અહીંયા 0 2 વડે 0 શું હશે? 0.02 એટલે કે 0.02 ગ્રામ. તો કેટલી અંક લેવાના છે? એક અંક. તે કેટલો અંક છે? એક જ અંક છે. તો તમારે કેટલો મળશે તમને? 0.02 ગ્રામ મળે છે. બરાબર? દળનો તફાવત ના સરવાળો. બિલકુલ સિમ્પલ વસ્તુ છે. ખાલી સિમ્પલ સરવાળો કરવાનો છે. ચલો ફટાફટ લખી દઈશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારે લખાઈ ગયું હશે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર થોડા નવા એક્ઝામ્પલ સાથે. ત્યાં સુધી વાંચતા રહો, ભણતા રહો, લખતા રહો. થેન્ક યુ વેરી મચ.